गुड मॉर्निंग विद्यार्थी मित्रों, भाई धोरण 10 ની અંદર આપણે લાસ્ટ ટાઈમ છેલ્લો પાઠ છઠ્ઠો ભાઈ એ ભણી ગયા હતા હેલન કેલર। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો સિલેબસ પૂર્ણ થઈ ગયો, ફિનિશ। યાદ રાખજો તમને 6 જ પાઠ પૂછાવવાના છે અને ગ્રામર બધું જ પૂછાવવાનું છે। અને હવે તો વિદ્યાર્થી મિત્રો ઓફલાઈન ક્લાસ પણ આપણા શરૂ થઈ ગયા છે। तो भाई अत्यारे जे ऑनलाइन में हूं तमने भणाई रह्यो छु, भाई हवे थी आपणे पेपर ज भणवाना छे। एटले जे विद्यार्थीओ भाई आ समय तमारी पासे छे, मे मां तमारी एग्जाम छे, तमारी पासे फेब्रुआरी मार्च अने एप्रिल, तो विद्यार्थी मित्रों 3 महीना छे। जो तमे 3 महीना सखत मेहनत करशो, भाई सखत नो मीनिंग एवुं ना होय के तमे 24 कलाक ला, 24 कलाक मांथी मांड 6 कलाक, तमे जो 6 कलाक मेहनत करशो ने, अरे 6 भी नहीं 4 कलाक पकड़ी लो, तो भी विद्यार्थियों तमे 90% करता पण वधु मार्क्स लावी सको छो। तो चालो आज थी भाई आपणे पेपर भणीशुं। अने तमारे भाई हवे जुओ रिविजन तमारे करवानुं छे। मैं जेटलू भी ग्रामर भणायुं छे बधानुं रिविजन करो, अने 6 पाठ छे तो पाठने एक वार वांचो, एनुं भाषांतर जोई जाओ। केम के तमने भाई कोण बोले छे अने कोण सांभळे छे, का तो पछी तमने ट्रू एंड फॉल्स ए पूछाय छे, तो तमने वाक्य जो वांचेला होय पाठ मां भाई आ साचुं वाक्य छे के खोटुं ए तमने खबर पड़शे। तो विद्यार्थी मित्रों भाई हवे आपणे पेपर भणीशुं। भाई बधा ज मारी साथे हेडिंग मारशे पेपर नंबर 1। भाई हवे एग्जाम सुधी आपणे बधा पेपर चालीशुं। हवे पेपर नी अंदर जे ईमेल आवशे ने, तो विद्यार्थी मित्रों 2 पेपर ना ईमेल हूँ समझाईश बोर्ड उपर, जेथी तमने ईमेल पण कम्प्लीट आवडी जशे। अने बाकी ना पेपर ना ईमेल भाई ए तमारे लखवाना छे, पछी हूँ समझाई दईश। तो चलो पेपर नंबर 1। हवे विद्यार्थी मित्रों क्वेश्चन 1 to 32 ए तमारी टेक्स बेस होय छे, एटले के तमने पेरेग्राफ पूछाशे अने पाछा नीचे प्रश्न आप्या छे। एटले के पेरेग्राफ एना नीचे क्वेश्चन, तमारे पेरेग्राफ शांति थी वाँचवानो अने भाई क्वेश्चन नु गुजराती करी अने आंसर शोधी नाखवाना। हवे विद्यार्थीओ तमे धोरण 5 माथी आ बधुं समझो छो, 8-9 માં તો વધુ તમે ભણી ચૂક્યા છો, હવે આ તમારે જાતે ક્વેશ્ચન બનાવવા પડશે, એટલે કે ક્વેશ્ચનના આન્સર। આપણે ફક્ત પેપરમાં ગ્રામર બધું ભણીશું, તો આજે ભણીશું મેચિંગ ધ ફંક્શન। યાદ રાખજો તમારો ક્વેશ્ચન 33, 34 એન્ડ 35, એટલે કે 33, 34 અને 35 હું બોર્ડ ઉપર લખું છું, મારી સાથે લખો ભાઈ ક્વેશ્ચન 33 to ક્વેશ્ચન 35, જેને કહેવાય મેચિંગ ધ ફંક્શન। એ અને બી પાર્ટ આપ્યા હશે, તમારે એ વાક્ય વાંચી બીમાં તમને કન્ડિશન આપી હશે અને તમારે પસંદ કરવાનું। તો જો વિદ્યાર્થી બધું આપણે ભણી ચૂક્યા છે, હવે રિવિઝન કરો અને વાંચો। અને જનરલી પેપર તમે જેટલા બી કરશો ને, વન ટાઈપ ઓફ રિવિઝન, A and B, બધા વિદ્યાર્થી મારી સાથે લખશે ભાઈ ક્વેશ્ચન 33 મંથન હુ ઇઝ માય કઝિન, સિંગ વેલ, ફુલ પોઈન્ટ। 34 ધ રિઝલ્ટ વોઝ, ધ રિઝલ્ટ વોઝ ડિક્લેર્ડ લાસ્ટ વીક, ફુલ પોઈન્ટ।
ભાઈ બધા વિદ્યાર્થી મારી સાથે જ લખશે, અહીંયા કોઈ ફોટો વોટો નહીં મળે, આ પેપર છે, આ પેપરમાં કોઈ ફોટા ના હોય એટલે અમુકને પેલું ટેવ પડી, સર ફોટો મળશે, એટલે ભાઈ પેપર છે લગાડ્યા, હવે ફોટા વોટા ના મળે તારે મારી જોડે જ લખવાનું. હુર્રા, ઉદગારજીના, વી હેવ ગોટ ઇટ. તો વિદ્યાર્થી મિત્રો, ભાઈ આ છે તમારા સેન્ટેન્સ, વાક્યો, અને હવે તમને એના આન્સર આપેલ છે. એ એક્સપ્રેસિંગ નાઇસ્ટીસ, એક્સપ્રેસિંગ નાઇસ્ટીસ. બી સ્પેસિફાઇંગ લોકેશન, બી સ્પેસિફાઇંગ લોકેશન. સી ડિસ્ક્રાઇબિંગ પર્સન, ડિસ્ક્રાઇબિંગ પર્સન. એન્ડ ડી ડિસ્ક્રાઇબિંગ એક્શન, ડિસ્ક્રાઇબિંગ એક્શન. વિદ્યાર્થી મિત્રો, ભાઈ જુઓ, તમને ત્રણ વાક્ય આપ્યા છે અને આ ત્રણેય ત્રણ વાક્ય ભાઈ ધ્યાનથી વાંચી વિચારી અને એનો આન્સર લખવાનો છે. પણ આ પહેલું પેપર છે ને, એટલે ચાલો હું તમને રિવિઝન કરાવું છું, બીજા પેપરથી હું તમને સમય આપીશ. ચાલો પહેલું પેપર છે એટલે હું તમને ટોટલી રિવિઝન કરાવું. યાદ રાખજો, મેચિંગ ધ ફંક્શન, એમાં હંમેશા પહેલા પહેલું તો આપણે આ કન્ડિશનોને ધ્યાનમાં રાખવી કે ભાઈ તમને કન્ડિશન વિશે ખબર છે. ભાઈ કન્ડિશન વિશે ના ખબર હોય તો વાક્ય વાંચીને ફાયદો શું? પહેલા પહેલું ભાઈ નાઇસ્ટીસ, તમને ખબર છે નાઇસ્ટીસ એટલે ભાઈ એવા શબ્દો કે જે સારા લાગે વ્યક્તિને, જેનાથી વ્યક્તિ આનંદ થાય, ખુશ થાય, એને ગમે, સાંભળીને ગમે, એવા બધા વર્ડ્સ જેને કહેવાય એને કહેવાય નાઇસ્ટીસ. સેકન્ડ, સ્પેસિફાઈ લોકેશન. વિદ્યાર્થી મિત્રો, લોકેશન એટલે કેવું કે ભાઈ આપણે કોઈ સ્થળ હોય તો એની આજુબાજુનું લોકેશન આપીએ. દાખલા તરીકે તમારી સ્કૂલ, તો ભાઈ સ્કૂલ ક્યાં છે? તો ભાઈ સ્કૂલ આ કોમ્પ્લેક્સની સામે છે, આ કોમ્પ્લેક્સની પાછળ છે, આ કોમ્પ્લેક્સની બાજુમાં છે. તમારું ઘર પૂછવામાં આવે, તમારું ઘર ક્યાં? તો તમે કહો આ વિદ્યાલયની આગળ, આ વિદ્યાલયની પાછળ. તો આ જે વિદ્યાલય છે એ શું બતાવે? કહો તમને લોકેશન. તમે લોકો હોશિયાર છો ભાઈ, મોબાઈલનો યુઝ કરો છો, અમુક વાર મોબાઈલમાંથી આપણે લોકેશન મોકલીએ છીએ કે આની બાજુમાં, આની બાજુમાં, બાજુમાં જે વસ્તુ બતાવે ને, બાજુમાં, આજુબાજુ, પાછળ, એ લોકેશન કહેવાય. ડિસ્ક્રાઇબિંગ પર્સન, ભાઈ વ્યક્તિ વિશે સમજાવવાનું, ભાઈ જાડો છે, પાતળો છે, હોશિયાર છે, કાળો છે, ગોરો છે, ભાઈ ગમે તેવો હોય, ઇન્ટેલિજન્ટ છે, ડલ છે, ક્લેવર છે, વાઇઝ છે, વ્યક્તિ વિશે વર્ણન કર્યું હશે. ડિસ્ક્રાઇબિંગ એક્શન, એક્શન એટલે કોઈ બી કામ કરવું. અને વિદ્યાર્થી મિત્રો, હું તમને ફરી બોલી જોઉં, હંમેશા એક્શન છે ને સાદા વર્તમાનકાળ, ચાલુ વર્તમાનકાળ. અને બીજું કહી દઉં, એક્શન હંમેશા પેસિવ વોઇસમાં પણ હોય છે. તમને મેં ભણાવેલું છે, પેસિવ વોઇસનું વાક્ય હોય ને એમાં એક્શન હોય. ચાલો તો આપણે એક કામ કરીએ, પહેલું વાક્ય વાંચીએ. ભાઈ મંથન, હુ ઇઝ માય કઝિન, સિંગ વેલ. ભાઈ મંથન કે જે મારો પિતરાય છે, બહુ મસ્ત ગાય છે. તો તમે કોના વિશે વાત કરી? ભાઈ મંથન વિશે. એટલે કે તમે મંથનનું શું કર્યું? ડિસ્ક્રાઇબિંગ પર્સન. ભાઈ જુઓ, અહીંયા મંથન વિશે સમજાવ્યું કે મંથન જે ગાય છે, એટલે જવાબ શું લખવાનું? તો અહીંયા હું લખું સી, આપણો ટાઈમ ના બગડે એટલે ભાઈ ડાયરેક્ટ લખી દીધું મેં સી. ધ રિઝલ્ટ વોઝ ડિક્લેર્ડ લાસ્ટ વીક. યાદ રાખજો, હજી બી કહી દઉં, ધ્યાનથી જુઓ, વોઝવર વત્તા પાસ્ટ પાર્ટિસિપલ્સ. કદી વોઝવર વત્તા મૂળ રૂપ ના આવે વિદ્યાર્થીઓ, આ વોઝવર વત્તા આઈએનજી આવે. યાદ રાખજો, ઇઝ એમઆર વત્તા આઈએનજી આવે, પણ ઇઝ એમઆર વત્તા મૂળ રૂપ નથી આવતું.
કાં તો ડાયરેક્ટ એસ કે ઈ એસ લાગે તો આને પેસિવ વોઇસ કહેવાય. જો ઇઝ એમ આર વત્તા પાસ પાર્ટિસિપલ્સ, વાક્યમાં જયારે ઇઝ એમ આર વત્તા પાસ પાર્ટિસિપલ્સ, વોઝ વર વત્તા પાસ પાર્ટિસિપલ્સ, અને મેં ચેન્જ ધ વોઇસ તમને ભણાવ્યો છે, ભવિષ્યમાં બી ઈ બી, ચાલુ ક્રિયામાં બીંગ, પૂર્ણ વર્તમાન પૂર્ણ ભૂતકાળમાં બી ડબલ એન બી. પેસિવ વોઇસ એટલે એક્શન કહેવાય. જો વાંચો વોઝ વર વત્તા પાસ પર, ધ રિઝલ્ટ વોઝ ડિક્લેર્ડ લાસ્ટ વીક, ભાઈ પરિણામ ગયા અઠવાડિયે જાહેર થયું. તો ભાઈ જાહેર કોણ કરે? સ્કૂલ કરે, શિક્ષક કરે, યુનિવર્સિટી કરે. તો રિઝલ્ટ જાહેર કરે એટલે કામ કર્યું કહેવાય. આને કહેવાય ડિસ્ક્રાઇબિંગ એક્શન, એટલે કે ડી હુરરા, એક્સલેમેન્ટરી સેન્ટેન્સ, વી હેવ ગોટ ઇટ, હુરરા, અમે મેળવી લીધું. ભાઈ આ હુરરા શું બોલે ખબર છે? ખુશી થઈ. તો જુઓ વાક્યમાં ધ્યાનથી જુઓ, અહીંયા તમને કે છે ભાઈ ખુશ થયા, સારું લાગ્યું, એક્સપ્રેસિંગ નાઇસ ટીસ. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, ભાઈ આ રીતે તમારે હવે પરીક્ષાના પેપરમાં આન્સર લખવાના. આ તો અત્યારે હું અહીં સમજાવું છું, કેમ કે પહેલું પેપર છે, પછી દરેક પેપરમાં હું તમને ટાઈમ આપીશ. જેમ કે ત્રણ વાક્ય તો ત્રણ મિનિટ તમારે વિચારી વાંચીને લખવાનું. ચાલો તો ભાઈ અત્યારે આપણે ભણી ગયા 33, 34 અને 35. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, હવે એના ઉપર જ આજે કન્ડિશન છે ને, એ ટોટલ 9 માર્ક્સ ની પૂછાય છે. વિચાર કરો, આ કન્ડિશન 9 માર્ક્સ ની પૂછાશે. ચલો હવે ભી તમને કન્ડિશન આવશે, પણ જેને કહેવાય બ્લેન્ક ડાયલોગ. કોઈ એક વ્યક્તિ ડાયલોગ બોલશે અને બીજાનું બ્લેન્ક હશે, પણ કૌંસમાં શું આપી હશે? કન્ડિશન. તો તમારે કન્ડિશન વાંચી અને પાછું કેટલું સહેલું કહેવાય વિદ્યાર્થીઓ, 4 ઓપ્શન આપે. તો તમારે તો શાંતિથી કન્ડિશન ને સમજી 4 ઓપ્શન માંથી જવાબ લખવાનો. ભાઈ અત્યારે હું ઓપ્શન લખીશ, મારી વાત સાંભળો, અત્યારે હું 4 ઓપ્શન લખીશ, તમારે ઓપ્શન નથી લખવાના, તમારે ડાયરેક્ટ જવાબ પસંદ કરવાના. ક્વેશ્ચન 36, ભાઈ બધા વિદ્યાર્થી સાથે જ લખશે. આલિયા સેડ, વેન ડુ યુ ડુ, વેન ડુ યુ ડુ, વેન ડુ યુ ડુ યોર હોમવર્ક? ક્વેશ્ચન માર્ક. ભાઈ રૂપેશ શેઠ, રૂપેશ શેઠ, હવે રૂપેશ શું બોલ્યો છે વિદ્યાર્થીઓ મને ખબર નથી, પણ બ્રેકેટમાં કન્ડિશન છે સ્પેસિફાઇંગ ટાઈમ, સ્પેસિફાઇંગ ટાઈમ. તો ભાઈ બ્રેકેટમાં તમને કન્ડિશન આપી છે, અને વિદ્યાર્થી મિત્રો હું પોતે તમને 4 ઓપ્શન આપું છું. હા તમે પસંદ કરજો, હું શીખવાડીશ, પણ ભાઈ તમે બેસીને શું કરશો? કે જો ઓપ્શન હું લખું છું, તમારે વાંચીને જવાબ પસંદ કરી લેવો. આઈ લાઈક ટુ ડુ હોમવર્ક, આઈ લાઈક ટુ ડુ હોમવર્ક. સેકન્ડ, આઈધર માય મધર, આઈધર માય મધર. Or my father, or my father does my homework, does my homework. See, I do my homework, I do my homework at 6 p.m. At 6 p.m. in the morning. Full point. And last, I don't like, I don't like doing my homework.
તો વિદ્યાર્થી મિત્રો તમે ક્યારના વાંચતા હશો અને તમને કન્ડિશન આપી છે સ્પેસિફાઇંગ ટાઈમ, એટલે અહીંયા વાક્યમાં સમય બતાવવાનો છે. ભાઈ જો આલિયાએ પૂછ્યું લે વેન ડુ યુ ડુ યોર હોમવર્ક, એટલે રૂપેશ તે તારું હોમવર્ક ક્યારે કરે છે? તો ભાઈ રૂપેશ હોમવર્ક ક્યારે, તો સમય બતાવે છે. તો તમે વાક્યને વાંચો, ભાઈ વાક્યમાં સમય આ રહ્યું, જવાબ આવે સી આઈ ડુ માય હોમવર્ક. રૂપેશ ને પૂછ્યું તું ક્યારે હોમવર્ક કરે છે, તો આઈ ડુ માય હોમવર્ક એટ 6 PM ઇન ધ મોર્નિંગ. ભાઈ અહીંયા હોમવર્ક ગમે છે, આ આઈધર ઓર તો વિદ્યાર્થીઓ ચોઇસ કહેવાય, અલ્ટરનેટિવ કહેવાય, બરાબર, એટલે જવાબ ના આવે. અને બીજું આઈ ડોન્ટ લાઈક ડુઈંગ હોમવર્ક, આ તો નકારાત્મક વાક્ય. અહીં તો સમય, સમય એકમાં આપે, જો 6 વાગ્યાનો સમય આપેલો છે ઇન ધ મોર્નિંગ. તો જે વિદ્યાર્થીએ સી જવાબ પસંદ કર્યો ભાઈ એને માર્ક્સ મળી જશે. તો ચાલો તમે ઝડપથી ભાઈ આ સી લખી નાખવાનું. ક્વેશ્ચન 37, તમને જવાબ મળે એટલે વિદ્યાર્થીઓ તમારે જવાબ લખી લેવાનો હોય. ચાલ બીજું, ભવ્ય શેડ અથવા તો ભવ્યા, સોરી ભાઈ ભવ્યા બોલી, વાય ડુ યુ ગેટ, વાય ડુ યુ ગેટ પુઅર માર્ક્સ. પુઅર માર્ક્સ ઇન મેથ્સ, ક્વેશ્ચન માર્ક. મોન્ટુ સે, ભાઈ હવે આ મોન્ટુ શું બોલ્યો એ આપણને ખબર નથી, બ્લેન્ક છે વિદ્યાર્થીઓ. અને કૌંસમાં બીજું શોઈંગ રિઝલ્ટ, રીઝન એન્ડ રિઝલ્ટ, શોઈંગ રીઝન એન્ડ રિઝલ્ટ. તો વિદ્યાર્થી મિત્રો હું ઓપ્શન લખીશ, તમને જવાબ મળી જાય તો તમારે પસંદ કરી લખી લેવાનો. ભાઈ પહેલું ઓપ્શન, મેથ્સ ઇઝ અ વેરી, મેથ્સ ઇઝ અ વેરી ડિફિકલ્ટ સબ્જેક્ટ. Difficult subject. B, I get poor result because I don't like maths. C, my maths teacher always assigned difficult tax. વિદ્યાર્થી મિત્રો ચોથું જે છે ડી અહીંયા લખું છું, બધાને દેખાશે ડી. I will pass either in maths or in science. તો વિદ્યાર્થી મિત્રો જવાબ તમારે પસંદ કરી લેવાનો હતો, કેમ કે મેં 4 પોઈન્ટ લખતો હતો, કહ્યું હતું તમને. ચાલો ભાઈ ધ્યાન આપો, ભાઈ ભવ્યા કે છે વાય ડુ યુ ગેટ પુઅર માર્ક્સ ઇન મેથ્સ, ભાઈ તે ગણિતમાં કેમ આટલા ઓછા માર્ક્સ મેળવ્યા?
તો ભાઈ મોન્ટુએ શું બતાવ્યું ખબર છે? પહેલા પહેલું તો રીઝન, રીઝન એટલે કારણ, વિદ્યાર્થીઓ કારણ, અને રિઝલ્ટ એટલે પરિણામ, કારણની સાથે પરિણામ. કોઈ કે સર આ ખબર ના પડી, કારણ એટલે તમને ખબર છે હંમેશા વાક્યમાં બીકોઝ વપરાય, કારણ કે, અને પરિણામ કે આવું થયું એટલે આવું થયું. ભાઈ હું મોડો પડ્યો, બસ ચૂકી ગયો, તો જો મોડો પડ્યો તે કારણ છે કે ભાઈ આ કારણે હું મોડો પડ્યો, તો પરિણામ શું? બસ ચૂકી ગયો, એ પરિણામ કહેવાય. ભાઈ મેં ના વાંચ્યું, કેમ ના વાંચ્યું? તો કે ભાઈ હું બીમાર હતો, ભાઈ એ કારણ છે. તો પરિણામ શું? નપાસ થઈ ગયો, એ પરિણામ છે. તો ભાઈ વાય ડુ યુ ગેટ પુઅર માર્ક્સ? તો જો અહીંયા કે છે આઈ ગેટ, જો એ કારણ બતાવ્યું, આઈ ગેટ પુઅર રિઝલ્ટ બીકોઝ, ભાઈ મારા ખરાબ પરિણામ એમ, કારણ કે આઈ ડોન્ટ લાઈક મેથ્સ. તો ભાઈ રીઝન કયું? મને મેથ્સ ગમતું નથી. તો પરિણામ શું આવ્યું? પુઅર રિઝલ્ટ. કોઈ પૂછે ને કારણ શું? તો કે મેથ્સ મને ગમતું જ નહીં લા. તો પરિણામ શું આવ્યું? તો કે પુઅર રિઝલ્ટ, ઓછા માર્ક્સ આવ્યા. તો વિદ્યાર્થી મિત્રો ભાઈ આ રીતે તમારો જવાબ આવશે બી. હજી બી આપણે પેપર આગળ ભણીશું, તમારે રિવિઝન કરવાનું છે. ઓકે, સી યુ ઓન નેક્સ્ટ.